હેલો ફ્રેન્ડ્સ, આપણે ચેપ્ટર નંબર 11 પાર્ટ 2 માં હવે ઉપવલય અને અતિવલય બે વસ્તુ બાકી હતી. કાલે ગયા લેક્ચર માં આપણે પરવલય બધું ભણી ગયા, બરોબર છે? પરવલયના દાખલા મે તમને હોમવર્ક માં આપ્યા તમે કરી લીધા હશે. હવે ઉપવલય અને પર અતિવલય એટલે ચેપ્ટર અહીંયા પૂરું થઈ જશે. આજે જ લેક્ચર માં કદાચ ચેપ્ટર પૂરું કરી દઈશું. તો જો ઉપવલય, ઉપવલય પહેલા સમજીએ કે ઉપવલય છે શું. Is ઉપલે એટલે એનો બે શેપ જોવા મળે. ઉપલે મેઇન બે શેપ છે ને, આવો આ એક આ શેપ આમ આડું ઇન્ડું અને ઉભું ઇન્ડું, ઉભું ઇન્ડું આમ. આ બે જે શેપ છે ને એ ઉપલેના શેપ છે. આનું ઇક્વેશન x² / a² + y² / b² બરાબર પણ આનું ઇક્વેશન આ જ થાય, પણ આમાં કન્ડિશન છે. બરાબર, કન્ડિશન શું? આમાં a છે ને b કરતા મોટો હશે. આમાં a છે ને a છે b કરતા મોટો હશે અને આમાં છે a છે b કરતા નાનો હશે. બરાબર, ને અહીંયા આ જી x અક્ષ છે, બધા અક્ષ કેવા છે? બરાબર, આમાં બધા અક્ષ શબ્દ વાપર્યા છે. બરાબર, મુખ્ય અક્ષ તમારી બુકમાં હું આ ટેમ્પલેટ પ્રમાણે જાઉં છું, એટલે તમે ટેમ્પલેટ એવું હોય તો ધ્યાનમાં રાખજો. બરાબર, આમાં સાંકેતિક ભાષા થોડી અલગ લીધી છે, એમાં કઈ ફરક પડે નહીં. પ્રધાન અક્ષ એક્સ અને ગૌણ અક્ષ બરાબર આ થશે વાય. એ રીતે આમાં પ્રધાન અક્ષ થશે વાય, જ્યાં વાય ની નીચે બી છે, તો બી મોટો હોય તો અહીંયા વાય શું થશે? પ્રધાન અક્ષ. આમાં એક્સ અક્ષ પ્રધાન અક્ષ થાય. આમાં આમાં પ્રધાન અક્ષ બહુ મહત્વની વસ્તુ છે, અને આની જી નાભી હશે અહીંયા હશે અને નિયમિકા અહીંયા હશે. બરાબર, બે નિયમિકા હશે અને નાભી હશે એ ઇ ઝીરો, આના હશે માઇનસ એ ઇ ઝીરો. બરાબર, આ રીતે એનું નાભી હશે અને અહીંયા નિયમિકા હશે. એનું સૂત્ર, નાભીના સૂત્ર, પછી નાભિલંબની લંબાઈ, એ બધું આપણે તમને હું ટેબલમાં લખાવેલું છે. પણ મેઇન વસ્તુ છે આ ઉપલયમાં આ રસ્તો ઉપયોગી છે. બરાબર, ઉપલયની મદદથી તારાઓનું જે આ બધું કેલ્ક્યુલેશન કરે છે એ બધું ઉપલયની મદદથી કરવામાં આવે છે. હવે આખું ટેબલ બનાવી દઉં છું, ટેબલ પ્રમાણે તમારે યાદ રાખવાનું, બસ બીજું કાંઈ નહીં. બે ભાગમાં છે આ ઇક્વે, આવું જ્યારે હોય કે બધા અક્ષ એક્સ હોય અને આવું જ્યારે હોય આમાં આનું ઇક્વેશન સમીકરણ તો બે સરખું જ છે. એક્સ સ્ક્વેર બાય એ સ્ક્વેર, વાય સ્ક્વેર બાય બી સ્ક્વેર બરાબર હોય અને એક્સ સ્ક્વેર બાય એ સ્ક્વેર, વાય સ્ક્વેર બાય બી સ્ક્વેર બરાબર હોય. સમીકરણ જોઈએ અહીંયા એને બી અલગ હોય છે. બરાબર, એ કેવું હશે? અહીંયા મોટો બી કરે અને અહીંયા એ કેવો હશે? બી કરતા ના. એ ને બી અલગ હોવા જોઈએ, સેમ થઈ જાય તો વર્તુળ થઈ જાય. એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર એ સ્ક્વેર. બરાબર, અહીંયા નાભી, નાભી થશે પ્લસ ઓર માઇનસ એ ઝીરો. અહીંયા નાભી થશે ઝીરો અને પ્લસ ઓર માઇનસ એ. બરાબર, બીજું કઈ ફરક પડે નહીં. પછી નિયામિકાનું સમીકરણ, નિયામિકા મેં તમને સમજાવી દીધું. નિયામિકાનું સમીકરણ શું હશે? અહીંયા એક્સ બરાબર ઉત્કેન્દ્રતા જ્યારે પરવલય સીધા હતા ત્યારે એની ઇક્વલ હતી. અહીંયા ઉત્કેન્દ્રતા છે ને હંમેશા સૂત્ર કરતા બને આમાં સૂત્ર તો આ જ રહેશે, પણ આમાં ખાલી આ બદલાશે. બરાબર, અહીંયા એ સ્ક્વેર અને બી સ્ક્વેર આવી ગયા છે. પછી બધા અક્ષ હોય શિરોબિંદુ, જો આ શિરોબિંદુ બહુ મહત્વના છે. શિરોબિંદુ પરવલયમાં કેવું હતું? એક જ ઝીરો ઝીરો થી એનો શિરોબિંદુ હતો. આમાં હશે
माइनस ए जीरो जीरो बी अने जीरो माइनस बी चार जगह छे आ ए जीरो आ जीरो बी माइनस ए जीरो अने आ जीरो माइनस सेम वस्तु आमा पण चार शिरो नंबर्स मतलब शिरो बिंदु असो जीरो बी अने माइनस बी क्लियर पछी पदान अक्ष एक्स अक्ष अने नी लंबाई पदान अक्ष नी लंबाई शोधवी छे पदान अक्ष नी लंबाई तो हूं थासे 2a बराबर पदान अक्ष नी लंबाई केटली थासे 2a आ तमे जुओ तो अहीं आटलू a होय आटलू a એટલે 2a પછી ગોણ અક્ષની લંબાઈ શોધવી છે તો આ ગોણ અક્ષ કહેવાય આમાં મેં તમને કીધું હતું પદાન અક્ષ x અને ગોણ અક્ષ y તો ગોણ અક્ષની ની લંબાઈ 2b નામ પર 2b બરાબર સૂત્ર છે બધા પણ નાભિલંબની લંબાઈ નાભિલંબની લંબાઈ લંબાઈ કેટલી આવશે નાભિલંબની લંબાઈ આવશે 2b જામા સૂત્ર અલગ છે 2b² / a આમાં 2a² / b આ ખાસ ધ્યાન રાખજો આ 2b² / a થાશે જો પદાન અક્ષ x અક્ષ હોય અને જો પદાન અક્ષ y અક્ષ હોય તો 2b 2a² / b બરાબર g અક્ષ પદાન અક્ષ વડે છેદમાં લેવાનો છે નાભિલંબની લંબાઈ અને પ્રચલ સમીકરણ અહીં જગ્યા નથી પ્રચલ સમીકરણો આમાં x = a cos θ અને y = b sin θ થાય બરાબર પરવલયમાં કેમ હતું एक स्क्वायर अने 280 ए રીતે અહીંયા a cos θ અને b sin θ આ બાર સાયન્સ માં બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો આ બધું વસ્તુ તમને ખબર હોવી જોઈએ જો આ પણ પદાન નાભિલંબની લંબાઈ ઉપયોગમાં આવે છે 2a² 2b² / a પછી ગોણ અક્ષ હોય તો આ પદાન અક્ષ y હોય તો 2a² / b બરાબર છે b છે પછી આ નાનીયામિકાનું સમીકરણ ઉપડેલું બરાબર છે પ્લસ ઓર માઇનસ a / e તમારી બુકમાં c વાળું લીધું છે પછી c લ્યો તો આ સૂત્ર કરતા બને હોય છે બરાબર અહીંયા ac આવે છે એટલે a ac ec એટલે e ઉડી જાય c આવે એ આવે છે બરાબર આ તમારા પેન પર તમારી પાસે છે જ હવે જો આના દાખલા જોઈએ એટલે તમને વધુ યાદ આવશે જો ઉદાહરણ નંબર 9
અત્યારના સેટમાં 5 હવે શું બીજું છે નાભિનાયામ શિરોબિંદુ નાભિનાયામ તો આપણે મળી ગયા પ્લસ ઓર માઈનસ a0 તો હવે જો પ્લસ ઓર માઈનસ a0 a કેટલા છે 5 છે e કેટલા છે 4 ના સેટમાં 5 એટલે પ્લસ ઓર માઈનસ 4 જી 5 5 બી ગયા બરોબર છે એટલે પ્લસ ઓર માઈનસ 4 0 એ નાભિનાયામ થઈ ગયા પછી શિરોબિંદુ તો શિરોબિંદુ તમને ખ્યાલ છે તો શિરોબિંદુ તો બધા ફિક્સ જ છે a0 એટલે કે a કેટલા છે 5 0 માઈનસ 5 0 0 4 0 માઈનસ સોરી 3 બી કેટલા છે 3 છે બરાબર એ આ થઈ ગયા શિરોબિંદુ પથાન અક્ષની લંબાઈ તો પથાન અક્ષ આપો કયો છે x અક્ષ x અક્ષ ની લંબાઈ પથાન અક્ષ નો પ્રોગ્રામ 2a તો 2 અને 10 થાય પથાન અક્ષની લંબાઈ કેટલી આવી 10 એટલે ગૌણ અક્ષની લંબાઈ તો ગૌણ અક્ષ છે y અક્ષ આ પથાન અક્ષ છે પછી ગૌણ અક્ષ એટલે y અક્ષ ની લંબાઈ y અક્ષ ની લંબાઈ 2b b કેટલા છે 2 અને b 3 અને 6 પછી છે પછી બીજું છે ઉત્કેન્દ્રતા ઉત્કેન્દ્રતા તો આપણે સુધી નહીં ઈ બરાબર 4 ના છેદ માં 5 નાભી લંબ ની લંબાઈ નાભી લંબ ની લંબાઈ કેટલી છે નાભી લંબ ની લંબાઈ નાભી લંબ ની લંબાઈ માં તમને હમણાં સૂત્ર લખાયું બરાબર નાભી લંબ ની લંબાઈ હતી જો પથાન અક્ષ x હોય તો 2b² / a તો b² કેટલા છે b² 9 છેદ માં a 5 એટલે કેટલા આવશે 18 ના છેદ માં 5 બરાબર છે આ રીતે હવે ઉદાહરણ 10 આમાં જો c વાળો તમને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો c વાળો ના જો એટલે તમે આ રાખો તો હાલે બરોબર છે c આમાં મેં કે ઉપયોગ કર્યો નથી c વાળો કરવું હોય તો ટેક્સ્ટ બુક માં આપ્યું છે બરોબર તો બધાના c કેવી રીતે લેવાનું જો બધાના તમારો x અક્ષ હોય તો c બરાબર અંડર રૂટ a સ્ક્વેર માઇનસ b સ્ક્વેર અને નાભીના યામ થશે એના ઉત્કેન્દ્રતાનું સૂત્ર થશે c / a બરોબર એ રીતે તમે સૂત્ર બનાવી શકો ખબર પડી સી વાળું લેવું હોય તો અને જો પથાન અક્ષ વાય અક્ષ હોય તો સી નું સૂત્ર થશે ઇટ થશે અંડર રૂટ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર છે અને ઈ નું સૂત્ર થશે સી બાય એટલો ફેર આ તમે આ લ્યો ઈ નું સૂત્ર જો પથાન અક્ષ એક્સ અક્ષ હોય તો બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વન માઇનસ ઈ અને જો પથાન અક્ષ વાય હોય તો એ સ્ક્વેર બરાબર બી સ્ક્વેર ઇન્ટુ વન માઇનસ ઈ તો પણ હાલે અને સી વાળું લ્યો તો પણ હાલે ઈ બરાબર સી બાય એ બરાબર છે તો પણ ફંક્શન એટલે એ કઈ મહત્વનું નથી જો ઉદાહરણ 10 ઉદાહરણ 10 માં ખાલી અહીંયા જો અહીંયા ખાલી આવીને ચેન્જ કરો ઉદાહરણ 10 શું કહે છે જો ઉદાહરણ 10 માં 9x² એટલે એનો 36 વડે ભાગી કરો બરાબર આવું સૂત્ર છે 9x² + 6x 6y² = 36 બરાબર 6 4y² = બરાબર 36 તો 36 વડે બે બાજુ ભાગો અહીંયા આવી જશે 9 4 એટલે 4 અને અહીંયા 9 4 અહીંયા વડે આવું થઈ જશે તો આ કેટલો આવશે a સ્ક્વેર 2 આવશે a b આવશે અને b કેટલા આવશે 3 જ આવશે તો અહીંયા a કેવું છે a નાનો છે એટલે બધા અક્ષ સાથે તમારો y નાભીના યામ થઈ જશે જો y હોય તો નાભીના યામ 0 પ્લસ ઓર માઇનસ ae હવે e શોધવાનું છે તો e નું સૂત્રમાં ફરક કેટલો આવશે અહીંયા a સ્ક્વેર આવશે અહીંયા b સ્ક્વેર આવશે બરાબર c વાળો લેવો હોય તો e બરાબર c / b આવશે બરાબર પથાન અક્ષ y હોય તો e નું સૂત્ર c વાળું સૂત્ર લેવું છે તો e બરાબર c / b જો પથાન અક્ષ x હોય તો c / a આટલો ફરક પડશે તમે ટેક્સ્ટ બુક માં જોવો તો હવે હું થશે e એટલે 9 a 2 છે એટલે 4 અને b કેટલા છે 9 તો 4 ના છેદ માં 9 4 ના છેદ માં 9 બરાબર 1 માઇનસ e સ્ક્વેર તો e સ્ક્વેર બરાબર 4 ના છેદ માં 9 તો કેટલો આવશે રૂટ 5 અહીંયા આવશે 5 ના છેદ માં 9 એટલે કેટલો આવશે રૂટ 5 ના છેદ માં 3 આ જવાબ આવી ગયો તો આ અહીં કેટલી આવશે 0 જો a બરાબર કેટલા છે 2 તો શું આવશે પ્લસ ઓર માઇનસ અહીંયા b આવશે બરાબર બધા અક્ષ આપણો y છે b b કેટલા છે 3 3 3 ઉડી જશે એટલે રૂટ 5 બરાબર 0 અને પ્લસ ઓર માઇનસ રૂટ 5 શિરો બિંદુ તો ખબર જ છે કે a 0 a કેટલા છે a 2 અને અહીંયા માઇનસ 2 અને b તો 3 જ છે 3 ના x અક્ષ ની લંબાઈ પણ આ હતા છે ગૌણ અક્ષ થશે બરાબર છે અને y અક્ષ ની લંબાઈ બધા અક્ષ થશે કેમ કે અહીંયા b મોટો છે તો 2a a કેટલા છે 2 એટલે 4 થશે અને 2b એટલે 9 6 મોટું બધા અક્ષ ની લંબાઈ મોટી આવે
નાભી લંબની લંબાઈમાં ખાલી ફરક કેટલો આવશે 2a સ્ક્વેર બાય 2 તો a કેટલા છે આપણી પાસે 2 2 નો 4 4 2 8 8 ના છેદમાં 3 બરાબર આ રીતે ક્લિયર બધાને હવે તમને આવડવું જોઈએ અને 11 નો જેના નાભીઓ આટલા હોય અને શિરોબિંદુ આટલા હોય તો ઉપલેનું સમીકરણ શોધજો આપણે જોઈએ ઉદાહરણ देखा तो मुझे तो 1 माइनस 4 का सिग्मा 9 है विद्यार्थी उदाहरण 11 उदाहरण 11 सुन गए नाभी નાભ્યો એ બી છે પ્લસ ઓર માઈનસ 5 અને 0 અને શિરોબિંદુ આપેલા છે પ્લસ ઓર માઈનસ 0 તો તેમાં ઉપલેનું સમીકરણ છે તો નાભ્યો આવી ગયો જો અહીંયા પ્લસ ઓર માઈનસ 0 આવી ગયો એનો મતલબ કે બધાનો x કયો થશે તમારો આ જોઈને જ ખબર પડી જાય x અક્ષ અહીંયા પ્લસ ઓર માઈનસ 0 હોય તો બરાબર અને 0 અને પ્લસ ઓર માઈનસ a હોય a e હોય તો કેટલો આવે તો તમારું બધાનો x y થશે અહીંયા x અક્ષ થઈ ગયો બધા અક્ષ અને આ પૂછા શિરોબિંદુ તો શિરોબિંદુ તો a બરાબર કેટલું મળી ગયું તે તો જો નાભ્યોનું સૂત્ર શું છે એટલે પ્લસ ઓર માઈનસ a e 0 બરાબર અહીંયા થશે પ્લસ ઓર માઈનસ 5 છે તો a e બરાબર 5 તો e તો a તો છે આપણી પાસે 5 ના છેદમાં a a કેટલા છે 13 5 ના છેદમાં 13 ના હું થઈ ગયું e મળી ગયું હવે e મળી ગયું a છે આપણી પાસે એ અહીંયા 13 છે e છે તો આપણે b² બરાબર a² 1 - b² તો b² મળી જશે a² એટલે 13 નો 175 1 - e² તો 5 ના છેદમાં 25 ના છેદમાં 175 બરાબર તો 175 175 તો આવી ગયા 175 ઓછા 25 એટલે 144 એટલે b બરાબર પ્લસ ઓર માઈનસ 12 આ આવી ગયું b તો આપણું સૂત્ર શું થશે ઉપલેનું ઉપલેનું સમીકરણ x² by a² a² કેટલા થશે 169 y² by b² b² કેટલા થશે 144 બરાબર જવાબ બરાબર સંભળી ગયા કે નાભી ઉપરથી ખબર પડી જાય કે બધાનો અક્ષ કયો લેવાનો છે બધાનો અક્ષ પ્લસ ઓર માઈનસ a a 0 હોય તો બધાનો અક્ષ x અક્ષ અને 0 અને પ્લસ ઓર માઈનસ a હોય તો બધાનો અક્ષ y અક્ષ એના પ્રમાણે સૂત્રોથી થાય e નું સૂત્ર આ બરાબર b² નું જો બધાનો અક્ષ x હોય તો અહીંયા b² અને બધાનો અક્ષ y હોય તો a² બરાબર b² 1 - e² ક્લિયર આ રીતે આવશે હવે ઉદાહરણ 12 બધાનો અક્ષની લંબાઈ આપી છે નાભી આપે તો જો ઉદાહરણ 12 માં શું કહ્યું છે હવે તમને આઈડિયા આવી છે ઉદાહરણ 12 શું કહે છે બધા અક્ષની લંબાઈ આપેલી છે અને એ કીધું નથી બધા અક્ષ કે લંબાઈ એ આપણે નક્કી કરવા 20 અને નાભી આપેલી છે 0 અને પ્લસ આના પરથી ખબર પડી જાય બધા અક્ષ કે તો 0 અને પ્લસ ઓર માઈનસ હોય તો બધા અક્ષ કયું થશે માઈનસ બરાબર પ્લસ ઓર માઈનસ a e અને 0 હોય તો બધા અક્ષ x હશે તો y x બધા અક્ષ હશે તો આ 2b આપેલા કહેવાય 20 b બરાબર કેટલા મળી જશે હવે આપણે a શોધવા તો a શોધવા માટે આપેલું છે બરાબર અને આ b આપેલી છે તો a e બરાબર કેટલો આવશે 5 તો a આપણી પાસે છે ને એટલે a ગોઠવો પડશે તો a ગોઠવા માટે a² બરાબર b² અહીંયા ભૂલ ના કરતા બરાબર જો બધાને y હોય તો a² બરાબર સૂત્ર મૂકવાનું તો a² બરાબર 10 નો વર્ગ 1 - b આ e e આપણે મળી જશે e નથી ને આપણે ના અહીંયા b e b e આવશે કેમ કે બધા અક્ષ y છે 5 ના છેદમાં b તો e કેટલા આવશે 1 ના છેદમાં b તો અહીંયા આવશે 1 ના છેદમાં 4 એટલે કેટલું આવશે 25 રહેશે અહીંયા 3 બરાબર 4 ઓછા 1 એટલે 3 75 a² બરાબર 75 તો આપણું ઉપલેનું સમીકરણ શું આવશે x² / 75 + y² / b² કેટલા થશે 100 અને બરાબર આ બરાબર આપણે હવે ઉદાહરણ નંબર 13
બિંદુ આટલા આટલાથી પસાર થતા અને જેનો બધાના x અક્ષ હોય તેવા ઉપલેનું સમીકરણ શું તો બહુ સેલું છે બરાબર હવે તમને ખ્યાલ આવી ગયો કે કઈ રીતે દાખલા કરવા જો મતલબ અહીં એટલે જો બધા અક્ષ અહીંયા કહી દીધું છે x અક્ષ છે તો x² / a² સમીકરણ બાદ રહેશે અહીંયા a કેવો થશે b કરતા મોટો થશે બધા x એટલું કીધું છે અને 4 કરોડ અને માઈનસ 1 તો 4 કરોડ માંથી પસાર થાય છે નો મતલબ આને સમાધાન કરે 4 કરોડ 16 ના છેદ માં a² અને 9 ના છેદ માં b² બરાબર હોય આ એક સમીકરણ નંબર 1 અને બીજું છે માઈનસ 1 અને 4 તો 1 ના છેદ માં a² માઈનસ 1 નો સ્ક્વેર 1 અને y² એટલે 4 નો 16 ના છેદ માં b² બરાબર હોય સમીકરણ આ બે નો ઉકેલ નાખવાનો બરાબર બેનો ઉકેલ શું a² મળી જશે તમને 276 છે 247 છેદ માં 7 b² મળશે 247 છેદ માં 15 a² અને b² મળી ગયા અને આ સમીકરણ માં મૂકી દેવાનું કે આપણો ઉપર એટલે સમીકરણ બસ હવે 11.3 છે આખું આનું છે બરાબર છે 20 દાખલા છે બરાબર છે પ્રેક્ટિસ કરવા માટેના છે 11.3 નંબર और साथे साथे જ કરી નાખજો જી ના આવડી મને ડાઉટ માં મૂકજો WhatsApp માં બરાબર એટલે તમને આઈડિયા આવી જશે બધા સહેલા છે બરાબર છે તમે ખાલી સમજવાનું છે એટલે સૂત્રમાં સી વાર કન્ફ્યુઝન ના થાય તો મારી બુક માં સી વાર હોય એવું છે પણ આ પેમ્પલેટ મેં તમને આપ્યું છે પેમ્પલેટ માં જોશો તો એમાં સૂત્ર આપણે મે યુઝ કર્યા છે ઈ જ છે બરાબર છે એટલે સી વાર લેવું હોય તો બુક પ્રમાણે જાજો અને આપણી વાર મેથડ લઈ જાવ તો સી ના લેતા હવે આતી વળે બરાબર અતિ વલય ઉપવલય જેવું જ છે આપણે જોઈ લઈએ બસ પછી ચેપ્ટર 2 જો અતિ વલયમાં હું તમને ટેબલ બતાવી દઉં છું એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો અને સેમ વસ્તુ અહીંયા પણ છે પ્લસ ઓર માઇનસ a0 અને 0 અને પ્લસ ઓર માઇનસ b
કેન્દ્ર 00 પછી મુખ્ય અક્ષની લંબાઈ મુખ્ય એટલે પ્રધાન અક્ષ પણ કહેવાય આપણે ઉપવલયમાં પ્રધાન અક્ષ નામ આપ્યું તો આમાં મુખ્ય અક્ષ પણ તમે નામ આપી શકો પ્રધાન અક્ષ તો એની લંબાઈ થશે 2a અને અહીંયા મુખ્ય અક્ષની લંબાઈ થશે 2a પછી ગૌણ અક્ષ અથવા અનુબંધ અનુબંધ અક્ષ પણ કહેવાય અનુબંધ અક્ષ અનુબંધ અક્ષની 2b નામા પણ 2b આમાં જો મુખ્ય અક્ષ એટલે અહીંયા 2b આવશે અહીંયા 2a આવશે સૂત્રમાં ખૂબ ધ્યાન રાખજો કે મિત્રો નાભિકંડની લંબાઈ નાભિલંબની લંબાઈ લંબાઈ કેટલી આવશે 2b² / a અને અહીંયા 2a² / b ઓની જેમ જ છે ઉપરની જેમ પછી નાભિલંબ અને પચલ સમીકરણ તો આના પચલ સમીકરણો થશે બહુ ઇમ્પોર્ટન્ટ છે ઓમાં કેમ હતું a cos θ અને b sin θ x a cos θ અને b y b sin θ ઉપવલય માં આમાં પ્રથમ સમીકરણ a x a sec θ અને y b tan θ બરાબર છે એ ધ્યાન રાખજો અને બધાના અક્ષ y હોય તો x a tan θ અને y b sec θ ઊંધું થઈ ક્લિયર હાલો હવે પછી ના દાખલો બસ સૂત્ર તો ના આવડશે એટલે દાખલા પર ઈઝી છે મેઈન છે તમને સૂત્ર બરાબર સૂત્ર યાદ હોવા જોઈએ જેથી કરીને તમે શું કરી શકો પરીક્ષામાં 12 સાયન્સમાં ઉપયોગ આવે બરાબર 12 સાયન્સના સંકલનમાં એવું આવશે કે ઉપવલયના આપણે પરવલયના નાભિલંબની લંબાઈ આટલી હોય તેનું ક્ષેત્રફળ શોધો તો તમને ખબર હોવી જોઈએ કે નાભિલંબની લંબાઈ કેટલી થાય પરવલયમાં 2a બરાબર છે જે ઉદાહરણ નંબર 14 નાના અતિવલયને ઓળખવા માટે વચ્ચે નિશાની માઇનસ હશે બરાબર આ જો સૂત્ર યાદ રાખી લેજો બરાબર એટલે દાખલા પર પઢાવશે ઉદાહરણ નંબર 14 x² / 9 - y² / 16 બરાબર અહીંયા a બરાબર કેટલા છે 3 અને b વચ્ચે માઇનસ જે બીજી મોટું હોય ને જે નાનું હોય e લેવાનું છે આપણે જે મોટું હોય એક જ મિનિટ હા y² ની છેદમાં જે હોય b લેવાનું b કેટલા છે 4 અહીંયા b મોટા છે તો બધા અક્ષ કેટલું થશે બધા અક્ષ તમારો y અક્ષ થઈ જશે બરાબર છે બધા અક્ષ શું થઈ જશે y અક્ષ આપણે પૂછ્યું છે અતિવલયના નાભિના લંબ નાભિ ઉત્કેન્દ્રતા જો નાભિ તો નાભિયો કઈ હશે b મોટો છે એટલે 0 પ્લસ ઓર માઇનસ b e હવે e શોધવાનું સૂત્ર આપણી પાસે છે બરાબર e શોધવાનું સૂત્ર શું છે કે પદાન અક્ષ y છે તો a² બરાબર b² e² - 1 તો a² કેટલા થશે 9 અને આ 16 e² - 1 તો 9 ના છેદમાં 16 બરાબર e² - 1 તો 9 વત્તા 16 વત્તા 1 બરાબર e² તો કેટલો જવાબ આવશે e² બરાબર 25 છેદમાં 16 e બરાબર 25 છેદમાં 50 બરાબર e મળી ગયો આપણે 5 ના છેદમાં 4 નાભિલંબની લંબાઈ એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર અહીંયા 16 અને 9 બરાબર છે એટલે આવશે 16 ના છેદમાં 9 તો અહીંયા આવશે 16 ના છેદમાં 9
તો અહીંયા આપણે પદાનાંશ નક્કી કરવામાં આ વસ્તુ ધ્યાન રાખવાનું કે જેની સાથે નેગેટિવ છે આમાં a ને b નથી જોવાનું બરોબર ઓમાં કે ઉપલેમાં આપણે a ને b a મોટા ને b મોટા એ રીતે નક્કી કરતા હતા આમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો કે જેની સાથે નેગેટિવ છે y સાથે નેગેટિવ છે તો આનો પદાનાંશ થશે x બરોબર જે પોઝિટિવ હોય એ x એનો પદાનાંશ થશે તો નાભિનાયામ થશે તો જો નાભિનાયામ શું થશે 200 - a e 0 તો હવે આનું સૂત્ર શું થશે જો e શોધવાનું સૂત્ર तो a स्क्वायर बराबर b स्क्वायर e स्क्वायर माइनस 1 बराबर सूत्र आ जैसे तो a स्क्वायर कितना 9 और 16 और e स्क्वायर माइनस 1 तो શું થશે જો તો 9 ના છેદમાં 16 બરાબર e स्क्वायर माइनस 1 તો e स्क्वायर બરાબર 9 ના છેદમાં 16 વત્તા 1 એટલે કેટલું થશે e स्क्वायर બરાબર सो 25 से मार 100 अतः e बराबर 5 ना चित्र मार चार अब 5 ना चित्र मार चार तो ना भी ना यहाँ प्लस और माइनस a e 0 तो a के लास्ट त्राण तो बिल्कुल आपसे a e 0 ना ना भी ना यहाँ में थी बीचा ना भी ना यहाँ मार સી વાળું સૂત્ર લીધું છે એટલે તમે સી વાળું સૂત્ર લેશો તો પણ હાલશે જો બધાને સાંભળો x અક્ષ પર અહીંયા સૂત્ર આવી છે સોરી બધાને સાંભળો x અક્ષ તો b² બરાબર a² e² - 1 તો b² કેટલા થશે 16 ના 9 ना e square minus तो 16 ना भाग्या 9 बराबर e square minus तो e बर e square बराबर कितना आउट है 16 छेद में 9 बत्ता 1 कितना आउट है तो 25 छेद में 9 आ गया सर बराबर ना हो जाए सर 55 छेद में c वाला तो मान ले हुए तो e कितने पर ले सको तो e और a इन गुणा का 5 प्लस और माइनस 5 जीरो ना भी नहीं बराबर क्लियर पटाड़ आमा नक्की खाली बता रख सुमा तो मुख्य अक्ष क्यों तो बना कई ना नक्की करवाना चाहिए जिन्हें साथ पॉजिटिव साइन ये तुम्हारो बताना अक्ष नेगेटिव साइन तो ये तुम्हारो अनुबंध अथवा गुण अक्ष बराबर क्लियर सी वालों सूत्र ले हुए तो बुक में तुम्हें सी वालों आप करेंगे ये दिन तक ले सको बीजू बीजू जे उत्केंद्रता तो उत्केंद्रता आवे गई पाठ ने से मत ना हमें उदाहरण नंबर एमा बीजो पण जे दाखलो जो ये जो बीजो तो बीजो शू है y स्क्वायर माइनस 16 x स्क्वायर बराबर 16 तो जाना है 16 ने छेद में आओ ले आओ x स्क्वायर छेद में काय ना कोई तो लेवा तो जो यहां a बराबर x ना छेद में a એટલે 1 અને અહીંયા 4 તો અહીંયા પદાનાંશ કયો થશે જો y સાથે ધન છે તો પદાનાંશ y થશે તો નાભિના અહીંયા થશે 0 અને પ્લસ ઓર માઇનસ b હવે e શોધવા અહીંયા a સ્ક્વેર બાય a સ્ક્વેર બરાબર અને b સ્ક્વેર બરાબર તો a સ્ક્વેર કેટલા છે 1 અને 16 એક ના છેદમાં 16 અહીંયા કેટલું આવશે e સ્ક્વેર બરાબર 1 16 વત્તા 1 અને 17 ના છેદમાં 16 તો e બરાબર શું આવશે રૂટ 17 છેદમાં 4 તો નાભિના યામ શું થશે નાભિના યામ 0 અને પ્લસ માઇનસ b e b વડે કરું તો 4 4 ઉડી જશે રૂટ 17 બરાબર હંમેશા નાભી છે સિંગલ માં જ આવે એ વસ્તુ ધ્યાન રાખવાની પછી ઈ મળી ગયું ઈ કેટલા મળશે 17 છેદમાં 4 બરાબર અને નાભી લંબની લંબાઈ તો 2b² / a હવે જો ઉદાહરણ 15 જો ઉદાહરણ 15 શું કહે છે નાભી લંબની કિંમત પૂછે તો 2b² / a બરાબર 15 શું કે એટલે નાભીઓ આપેલી છે 0 અને પ્લસ ઓર માઇનસ 3 તો શિરો બિંદુ આપેલા છે 0 અને પ્લસ ઓર માઇનસ 11 છે નાભી તો જો નાભી અહીં આપેલી હોય તો a આ આ બાજુ અહીંયા હોય તો b આપેલા હોય 3 બરાબર અને અહીંયા આ b બરાબર આપેલું છે √11 છે નાભી તો e બરાબર તમને મળી જશે 3 /
બી કેટલા જણા ઓર્ડર ગયા છે બોમ્બે છ ના છ માં ઓર્ડર ગયા બી બરાબર સોરી ઈ બરાબર ઈ મળી ગયું બી છે તો એ સ્ક્વેર ગોતું છે તો અહીંયા મુખ્ય અક્ષ કયો છે એટલે મુખ્ય અક્ષ પ્રધાન અક્ષ કેટલો વાય છે દેખાય છે કેવી ના ખબર પડી ઝીરો અને પ્લસ ઓર માઇનસ ના બી છે એટલા માટે જો પ્લસ ઓર માઇનસ ને ઝીરો હોત તો શું થાત એક્સ અક્ષ તો અહીંયા પ્રધાન અક્ષ વાય છે તો આપણી ઈ શોધવાનું સૂત્ર હતું એ સ્ક્વેર બરાબર બી સ્ક્વેર ઈ સ્ક્વેર માઇનસ મૂકી દો બી સ્ક્વેર એટલા આવશે અગિયાર છેદમાં ચાર ઈ સ્ક્વેર છ ના છેદમાં અગિયાર ઓછા એક અગિયાર છેદમાં ચાર અને આ કેટલા થશે માઇનસ પાંચ ના છેદમાં અગિયાર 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 ઉગી ગયા માઇનસ પાંચ ના છેદમાં ચાર બરાબર એ સ્ક્વેર મળી ગયું અને બી સ્ક્વેર તો હવે એનું સૂત્ર શું થશે એક્સ સ્ક્વેર બાય એ સ્ક્વેર માઇનસ બધા અક્ષ આપો y છે તો y સ્ક્વેર બાય b સ્ક્વેર ઓછા x x સ્ક્વેર બાય b સ્ક્વેર બરાબર 1 a સ્ક્વેર બરાબર 1 બરાબર શું મૂકી દો એ આપણે મળી ગયું એ રૂટ ના અંક કરી દો જવાબ મળી ગયો છે એ મળે છે 25 છેદમાં 4 તો ઈ નો વર્ગ ઈ ઈ મળે છે અહીંયા અગિયાર છેદમાં 4 બી સ્ક્વેર એટલે અગિયાર ના છેદમાં 4 અને ઈ સ્ક્વેર એટલે 6 ઈ સ્ક્વેર મૂકવાનું છે 36 રૂપિયા સોરી 36 છેદમાં 11 એટલે કેટલા આવશે માઇનસ ના ઉગી એટલે 25 છેદમાં 11 11 11 ઉગી ગયા એટલે જવાબ આવશે 25 છેદમાં 4 25 છેદમાં મૂકી દો y સ્ક્વેર બાય b સ્ક્વેર 11 છેદમાં 4 ઓછા x સ્ક્વેર બાય 25 છેદમાં 4 બરાબર 4 ને ઉપર લઈ જાવ તો લઈ જઈ શકો આ રીતે ઉદાહરણ 16 તમને નાભી લંબની લંબાઈ આપેલી છે નાભીનો યામ આપેલ નાભીના યામ 0 પ્લસ ઓર માઇનસ આપેલા છે એટલે પ્રધાન અક્ષ અથવા મુખ્ય અક્ષ y થશે BE બરાબર 12 બરાબર છે નાભી લંબની લંબાઈ આપેલી છે તો નાભી લંબની લંબાઈ પ્રધાન અક્ષ y છે તો 2B બરાબર 36 બરાબર નાભી લંબની લંબાઈ કેટલી થશે નાભી લંબની લંબાઈ 2a સ્ક્વેર બાય b બરાબર 36 આપેલું છે અને AE ઉપરથી તમને બી મળી જશે એ રીતે તમે આખો દાખલો ગણી શકો પછી 11.4 આખું એનું છે વિદ્યાર્થી મિત્રો બરાબર એ ઘરે જઈને આખું પ્રેક્ટિસ હોમવર્ક 11.4 બરાબર આખું પ્રેક્ટિસ જ છે એ કરશો એટલે તમને આઈડિયા આવી જશે બરાબર હવે પ્રકીર્ણ ઉદાહરણોમાં 1, 2 અને 3 ત્રણ પ્રકીર્ણ ઉદાહરણો છે અને સ્વાધ્યાય એ 30% સિલેબસમાં નતું બરાબર કેન્સલ કરી નાખ્યું છે એટલે હવે એવું કરાવતો નથી બરાબર અને જેને કરવું છે વિદ્યાર્થી મિત્રો તો એ મને મૂકે બરાબર છે કે ભાઈ સર મને આ દાખલો શીખવો છે એક્સ્ટ્રા એ પૂછાવાનું તો એક્ઝામ તો લેવાની નથી બોર્ડ પર આ દાખલા તમારે શીખવા હોય તો મને કહેજો બરાબર 30% સિલેબસ પ્રમાણે હતા નહીં એટલે હવે હું નવું ચેપ્ટર ચાલુ કરી રહ્યો છું પ્રકરણ નંબર પહેલાં આપણે લઈ લઈએ છીએ જો આગળ ગાણિતિક તર્ક પછી છેલ્લે લેશું પહેલાં લઈશું આપણે આંકડા શાસ્ત્ર બરોબર આંકડા શાસ્ત્ર લઈ લઈએ પછી સંભાવના ને છેલ્લે આ ગાણિતિક તર્ક લેશું આવો નવું ચેપ્ટર નવા લેક્ચર થી ચાલુ કરશું એનો આપણે જોઈએ આંકડા શાસ્ત્ર તમે ધોરણ 10 માં ભણી ગયા છો એના જેવું છે આ જે નંબર ના દાખલા એક વાર તમે પ્રેક્ટિસ કરવા બરોબર છે ખાસ કરજો વિદ્યાર્થી મિત્રો જેથી કરીને તમને એકવાર પ્રેક્ટિસ થઈ જાય એટલે પછી તમારે જોવું ના પડે ના આવડે તો મને ડાઉટમાં મૂકજો તો હું કરીને મોકલી દઈશ અને પ્રકીર્ણ ઉદાહરણ અને પ્રકીર્ણ સ્વાધ્યાય એ 30% સિલેબસ પ્રમાણે કટ કરી નાખ્યું પણ જો જેને શીખવાની ઈચ્છા છે તો મને કહેજો તો હું તમને કરાવી દઈશ બરોબર છે વોટ્સઅપમાં હાલો હવે નેક્સ્ટ નેક્સ્ટ ચેપ્ટર નેક્સ્ટ વિડીયો એમ થોડુંક માહિતી લઈ લઈએ આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર 15 આંકડા શાસ્ત્ર આપણા શાસ્ત્ર તમે ધોરણ 10 માં પણ ભણી ગયા છો બરોબર પણ ધોરણ 10 માં શું શું ભણ્યા હતા મધ્યક શોધતા મધ્યસ્થ શોધતા
બરો એ બધું વસ્તુ ભણાતા એમાં આંકડા કેવા આવ્યા છે એની પર આધાર રાખે બરો છે સતત છે કે અસતત છે બરો છે એ બધું આપણે જોવાનું છે આમાં આપણે ભણવાનું ઈચ્છ છે પણ થોડું એનાથી આગળ આમાં વિચલન ભણવાનું છે બરો સરેરાશ વિચલન પછી પ્રશ્નમાં ત્રણ વસ્તુ ભણવાની છે એક વિસ્તાર પછી સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન બરો છે એ ત્રણ વસ્તુ ભણવાની છે સરેરાશ વિચલન મધ્યક અને મધ્યસ્થની મદદથી બે રીતે શોધાશે જ્યારે પ્રમાણિત વિચલન એ ખાલી મધ્યકની મદદથી શોધાશે અને વિસ્તાર એક વસ્તુ અલગ જ છે બરાબર ત્રણ વસ્તુ ભણવાની છે ચેપ્ટર ટુ બરાબર માં કઈ છે નહીં એટલે ફટાફટ આ પણ બે ત્રણ લેક્ચરમાં પૂરું થઈ જશે પછી સંભાવના રહેશે હા રેડી